તો હેલો ગાઈઝ, આજનો વિડીયો ખૂબ સરસ થવાનો છે કેમ કે આજે હું મારી નો ટોપઅપ વેપન કલેક્શન, ગન કલેક્શન બતાવવાનો છું ભાઈ. તો ગાઈઝ, વિડીયો ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરી લેજો. તો ગાઈઝ, ચાલો આપણે આપણી મફતિયા નો ટોપઅપ ગન કલેક્શન બતાવીએ તમને. તો ગાઈઝ, વેપનના સેક્શનમાં જઈ ચલો. તો ગાઈઝ, જોઈ શકો છો તમે, મારી પાસે M4A1ની 3 સ્કીન છે જે એકદમ ટટ્ટી છે, જોઈ શકો છો. પછી આ AK-47ની વિન્ટરલેન્ડની છે, વિન્ટરલેન્ડના 1માં મળી હતી. ફરી આ બીજી જે 4 સ્કીન છે તે પણ ટટ્ટી છે. ફરી આ M14ની 4 સ્કીન છે જે લેજેન્ડરી નથી પણ સારી એવી છે, જે મફતમાં મળી હતી ફ્રીમાં. ફરી સ્કાનની જોઈ શકો છો, આ પણ કેરેટ મળ્યા હતા 6, એમાંથી 6 એક સાથે જ ખોલી દીધા, તે પરમાનન્ટ મળી ગઈ. ફરી આપણી પાસે ગ્રોઝાની એક પણ નથી. ફરી ફાર્મસની એક જોઈ શકો છો, ક્લાસ કોડમાં મળી હતી. ફરી XM8ની એક છે. ફરી AN94ની 3 ગન સ્કીન છે ભાઈ, જોઈ શકો છો. મની હિસ્ટ ઇવેન્ટમાં મળી હતી, પેલી ફેર જે આવ્યો તો મની હિસ્ટનો ઇવેન્ટ એમાં મળી હતી, જો ઉપર લખેલું છે તમે જોઈ શકો છો. ફરી પ્લાઝમાની એક પણ નથી આપણી પાસે. અને ઓગની એક સ્કીન છે જે ઇલાઇટ પાસમાં ફ્રીમાં મળી હતી ભાઈ. ઇલાઇટ પાસ મેં લીધો નહોતો પણ જે બેચ કલેક્ટ કરવાના આવે છે ત્યાંથી મળી હતી. ફરી પેરાફલની જોઈ શકો છો, લેજેન્ડરી વેપન રોયલમાં આવી હતી ઓફર, જે તૈનાત વેપન રોયલ વાઉચરમાં મારે નીકળી ગઈ હતી. ફરી કિંગફિશરની એક પણ નથી આપણી પાસે. પછી આગળ SKSની 2 સ્કીન છે જે થીમ સ્કીન છે, ડબલ રેટ ઓફ ફાયરવાળી એક છે. ફરી આ વેપન રોયલ બહુ પહેલાં આવ્યું હતું ત્યારે મારી આઈડી 10 લેવલની હતી, તે નીકળી ગયું હતું વેપન રોયલમાં. ફરી વુડપેકરને AC-80ની એક પણ સ્કીન નથી આપણી પાસે. ફરી જોઈ શકો છો, મશીન ગનમાં આની એક સ્કીન છે. ફરી M16ની એક ડબલ રેટ ઓફ ફાયરવાળી સ્કીન છે. ફરી કોલ્ડની એક સ્કીન છે. ફરી SMGમાં આ દિવાળી ઉપર ફ્રીમાં મળી હતી એ હે. ફરી આ છે ઈવો. આ ફરી આની ક્લાસ કોડની છે. ફરી MP5ની 4 સ્કીન છે, એમાંથી એક પણ લેજેન્ડરી નથી ભાઈ, હાથમાં નહીં લઈ શકે. ફરી VSSની એક છે. ફરી MP40ની એક લેજેન્ડરી સ્કીન છે, જેને તમે લોબીમાં પણ લઈ શકો છો. ફરી આ P90ની બહુ ખૂબ લેજેન્ડરી રેર છે ભાઈ, ડબલ રેટ ઓફ ફાયરવાળી, બહુ પહેલાંના વેપન રોયલમાં આવી હતી ભાઈ, ત્યારે નીકળી ગઈ હતી મારી. ફરી શોટગનમાં આની જે છે તે 3 છે, 3 તો ના કહેવાય, 2 જ છે. ફરી આની 2 છે સ્પાઝની. ફરી મેક્સ 7ની એક છે. ફરી AWMની એક સ્કીન છે. ફરી પિસ્તોલમાં AG18ની એક છે. ફરી M500ની એક સ્કીન છે, UZની એક છે. ફરી મેલમાં જઈએ તો પેનની મારી પાસે 5 સ્કીન પડી છે ભાઈ, લેજેન્ડરી બધી. એક થીમ છે, બીજી બધી લેજેન્ડરી છે, જે હાથમાં લઈને લોબીમાં તમે લઈ જઈ શકો છો. જોઈ શકો છો મારી પાસે આ ભાઈ લેજેન્ડરી નથી, તો 3 મારી પાસે લેજેન્ડ છે. ફરી ફરાંગની જોઈ શકો છો, 2 લેજેન્ડરી સ્કીન છે ભાઈ, જોઈ શકો છો ને. ફરી આ બેટની સ્કીન, હવે 2 મિનિટ. આ બેટની જો મારી પાસે 8 સ્કીન છે ભાઈ, 8 જોઈ શકો છો. એક અમુક રેડીમ કોડથી મળી હતી, અમુક ફ્રી ઇવેન્ટમાં મળી હતી ભાઈ, બધી જ વસ્તુઓ ફ્રીમાં છે ભાઈ, જોઈ શકો છો. ફરી ફિસ્ટની સ્કીન આપણી પાસે એક પણ નથી ભાઈ. ગ્રેનેડમાં જોઈ શકો છો, 6 ગ્રેનેડ છે જે એકદમ બધા ફ્રીમાં છે, જોઈ શકો છો તમે, એક પછી એક. આ જો આ ફ્રીમાં મળી હતી, આ વિન્ટરલેન્ડની છે. ફરી આ આવતા આવ્યું એ બુયા ડે પર મળી હતી. ફરી આપણી પાસે ગ્લુ વોલની પણ 2 સ્કીન છે, જેમાં બે રીડીમ કોડથી મળ્યું હતું. ફરી અધરમાં મારી પાસે એક રેર વસ્તુ છે, જોઈ શકો છો. લોન્ચરની એક છે જે લેજેન્ડરી છે. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ. મળીએ ફ્રી ફાયરના એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, ચેનલ પર પહેલાં વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો. તો ગાઈઝ, ગુજરાતને સપોર્ટ કરવા ભાઈ પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ ફ્રી ફાયરના નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા એન્ડ બાય.